ഉയർത്തി വെച്ചതിന് സാധ്യത ഉണ്ടാര പത്തരമാനു കർമ്മമാവ്യ જેમાં ગાયલને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કચ્છ જિલ્લામાં મારામારીના બનાવોમાં દિવસા દિવસ વધારો નોંધાઈ રહ્યો છે. તેવામાં મુંદ્રા ગામે ફરી પાછો એક કિસ્સો સામે આવ્યો છે. કચ્છ જિલ્લામાં આવેલ મુંદ્રા તાલુકામાં આવેલ ગુર્જરવાસમાં તે ત્રણ ભાઈઓ રાત્રે 10:30 કલાકે ઘરમાં સૂતા હતા ત્યારે 10:45 તેમના ઘેર આવી કેટલાક શખ્સોએ ગેટ પર પથ્થરમારો કર્યો હતો, જેમાં હરિવિરામ ગોહિલ તેમજ તેમના સાથીદારો દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો. તેના કારણે ગણેશ તેમજ તેના બે ભાઈઓને આ પથ્થરમારામાં ધોકા તેમજ પાઇપો વડે પણ માર મારવામાં આવ્યો હતો અને તેઓને શારીરિક ઈજાઓ પહોંચી હતી. તો હરિવિરામ ગોહિલ સાથે આવેલ એક શખ્સે માથામાં માર માર્યો હતો અને વાતાવરણ ખૂબ જ ગંભીર બની ગયું હતું. આ ઘટના પછી ત્રણ ભાઈઓને ઈજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. આ પછી પોલીસે વધુ તપાસ હાથ ધરી યોગ્ય કાર્યવાહી કરી છે. રિપોર્ટ બાય કિશન મહેશ્વરી, મુંદ્રા. મારું નામ મનજીભાઈ ગોહિલ. રાત્રિના અમે લોકો સૂતા હતા રાત્રે અને અચાનક જ હરિવિરમ ગોહિલનું ગ્રુપનું આખું ટોળું આવ્યું અને પથ્થર મારો કર્યો હતો. દરવાજાનો મેઇન ગેટનો અમને થડોથડ અવાજ આવતા હું, મારો ભાઈ ગણેશ અને બીજો નાનો ભાઈ, અમે ત્રણ ભાઈ દોડીને ગેટ ઉપર ગયા તો એ લોકોએ પથ્થર મારો શરૂ કર્યો. મને માથામાં ઘા લાગ્યા પથ્થરના અને ભાઈને પકડીને બારે લઈ ગયા અને બારે એને ધોકા અને પાઇપો અને એના હાથમાં સુનિલ નામના છોકરાના હાથમાં એક પંચ હતો, એણે માથામાં 3-4 ઘા આને માર્યા. પછી મારો ભાઈને ને ખબર પડી, અમને બોલાવવા આવતા હતા. મારો મોટો ભાઈ એ હોન્ડા ઉપર જે આવીને પૂછા કરી કે ભાઈ ક્યાં ઝઘડો થાય છે, એ અમારા ઘર પાસે જેવો બ્રેક કર્યો ત્યાં તો એના ઉપર 15-20 જણાનું ટોળું હાથમાં પગમાં પાઇપ ધોકા અને પંચો માર્યા. કોણ કોણ હતા? એ હરિવિરમ ગોહિલના બે છોકરા જીતુ કરીને છે, હરેશ કરીને છે, પછી કરસમવીરના બે છોકરા જેનું નામ સુનિલ અને જયેશ, પછી એમના ભાણેજ દિનેશભાઈ કરીને છે, દિનેશ લાખા કરીને, પછી ખીમજી કરીને છે એમનો, અને પછી રામજી ગોહિલ અને એમનો છોકરો મયુર ગોહિલ, એ બંને મારા મોટા ભાઈને પાછળથી ધોકાને ધોકાથી વાર કર્યો. એમને પણ હાથ પગમાં ખૂબ જ ઈજા થઈ છે અને એ કારણે અમે હોસ્પિટલમાં. અને બીજું કે એમને ઘરે કોઈ પ્રસંગ હતો જ્યાં દારૂની મહેફિલ ચાલતી હતી. દારૂની મહેફિલ દરમિયાન અંદરોઅંદર લડાઈ ઝઘડા થયા, જ્યાંથી એ લોકો અંદર મારકૂટ કરી એકબીજાને અને દોડીને આવતા હતા અને આ હુમલો અમારા ઘર ઉપર કરીને નીકળી ગયા. મારું નામ ગણેશ ભવન ગોહિલ, રહેવાસી ગુજરવાસ. ગઈ રાતે એવું હતું કે હું રાતે સૂતેલો હતો પોણાઈ ગયાના ગાડામાં, 10:30 પોણાઈ ગયાના ગાડામાં સૂતો હતો. એ લોકો પાછળથી આવી મારા દરવાજા મેઇન ગેટ ઉપર પથ્થર મારો ને જોર જોરથી પતરા ઉપર મારેલા કે જેથી અવાજ અમને સંભળાણો. એટલે હું બહાર નીકળે, મેં કે શું છે. બહાર જોતા એ લોકો 25-30 જણા હતા અંદર, કેમ કે એને ઘરે પસંદ હતો, એને લીધે બધા મહેમાનો જોડે હતા, 25-30 માણસો હતા. એ બધા આવીને પથ્થર મારો કર્યો ને આ પથ્થર મારો મારે કરીને પછી એ લોકો મને મારા ઉપર ધોકાવારે હુમલો કર્યો. એક ભાઈ પાસે પંચ હતો, જે નામ છે સુનિલ કરીને, બરાબર. એને મને પંચ માર્યો છે. મને અલગ અલગ જગા ઉપર પંચથી મને ટાંકા લેવામાં આવેલા છે કે અલગ અલગ જગા ઉપર મને મારેલો છે, એટલે પંચ મારેલો છે માથામાં, બરાબર. અને બીજી વસ્તુ કે મારા ગળામાં ચેન પહેરેલી હતી. એક માણસે સુનિલ કરીને નામ છે એનું, એને મારા ગળામાંથી ચેન ઝપકી કરી ને કોઈ એ લોકોનો મહેમાન આવ્યો છે કીડિયાનગરથી, જે હાલે શું કહેવાય સરકારી જોબ કરે છે, એને આપી દીધી. પ્લસમાં મારી બેબીની બી ચેન ઝટકી ને એને આપી દીધી. રાતે એ લોકો એ ચેન લઈને ફરાર થઈ ગયા છે. એ રાતે 1:30-2 વાગે ભાગી ગયા. અમે ડાયરેક્ટ સીધો હોસ્પિટલ ભેગો થયો છું હું, બરાબર. હોસ્પિટલ ગયો ને હરિવિરમ ગોહિલને એના અંદરોઅંદર સંબંધને કારણે એને મારેલો છે. એને એને સુનિલે એને માર્યો, એ પાઇપ મારી ને એનું માથું ફોડવાથી એ નામ દાવો દે છે અમારા ઉપર. એકચ્યુઅલી અમે મારે જ નથી, કેમ કે અમે સૂતા હોય માણસ મારવા જાય તો હથિયાર હોય, ધોકો હોય કે કાંઈ બી વસ્તુ હોય. સુનિલે, હા સુનિલે અંદરોઅંદર ઝઘડા થયા એ લોકોના ઘરના અંદર, જે કોઈ આડા સંબંધ છે એ લોકોના ઘરના અંદર, એને કારણે સુનિલને માર્યો છે. કેમ કે મારે હું મારવા જાઉં કે હું ઝઘડો કરવા ગયો તો લુંગીને ગંજીથી ના નીકળી દઉં,
તો મારે ક્યાંક તો અત્યારે લેવો જ પડે. પણ આ વસ્તુ હતી નહીં કે ઝઘડો અમારે કરવો નથી, ઝઘડો હતો જ નહીં. હું તો સૂતેલો કામેથી આવ્યો, પછી જમી રાતે 10:30 વાગે સૂઈ ગયો છું, બરાબર ને?